नमस्कार दर्शक मित्रों, अब तक बुलेटिन में आप सबनું સ્વાગત છે। વિગતવાર સમાચાર જોતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર। વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે કાર્યકર્તાઓને કર્યા સંબોધિત। સમગ્ર ગુજરાતમાં ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય કાર્યકર્તા દ્વારા કરાયું ઉજવણી। રાજકોટ ડીસીપી ઝોન 2 તરીકે ડોક્ટર સુધીર દેસાઈએ વિધિવત ચાર્જ સંભાળ્યો। હવે જોઈએ સમાચાર વિગતવાર। वडाप्रधान नरेन्द्र मोदी आज भाजपना स्थापना दिवस निमित्ते पार्टी कार्यकर्ताओं ने संबोधित कर्या हता। मोदीए कह्युं हतुं के भाजप एक भारत श्रेष्ठ भारतना मंत्र ने अनुसरी रह्युं छे। वडाप्रधाने वधुमां कह्युं के देशमां अत्यारे बे प्रकारनुं राजकारण चालू रह्युं छे, एक छे कुटुंब भक्ति, बीजुं देशभक्ति छे। देशमां केटलाक राजकीय पक्षो एवा छे जे पोताना परिवार माटे ज काम करी रह्या छे। भाजपे ज परिवारवाद विरुद्ध बोलवानुं शरू कर्युं अने तेने चूंटणीनो मुद्दो बनाव्यो। लोको समजी गया छे के पारिवारिक सरकारो लोकशाही दुश्मन छे अने तेओ बंधारण ने समझता नथी। साथियों, हमारे लिए राजनीति और राष्ट्रनीति साथ साथ चलते हैं। हम राष्ट्रनीति से राजनीति को अलग कर करके चलने वाले लोग नहीं हैं, लेकिन ये भी सच्चाई है कि अभी भी देश में दो तरह की राजनीति चल रही। एक राजनीति है परिवार भक्ति की और दूसरी है राष्ट्रभक्ति की। केंद्रीय स्तर पर अलग अलग राज्यों में हमारे यहां कुछ राजनीतिक दल है जो सिर्फ और सिर्फ अपने अपने परिवार के हितों के लिए काम करते हैं। परिवारवादी सरकारों में परिवार के सदस्यों का स्थानीय निकाय से लेकर संसद तक में दबदबा रहता है। ये लोग भले ही अलग अलग राज्यों में हो, लेकिन परिवारवाद के तार से जुड़े रहते हैं, एक दूसरे के भ्रष्टाचार को ढककर रखते हैं। बीते दशकों में इस वजह से देश का बहुत बड़ा नुकसान हुआ है। इन परिवारवादी पार्टियों ने देश के युवाओं को भी कभी आगे नहीं बढ़ने दिया, उनके साथ हमेशा विश्वासघात किया है और आज हमें गर्व होना चाहिए कि आज भाजपा ही इकलौती पार्टी है जो इस चुनौती से देश को सजग कर रही है, सतर्क कर रही है। पहली बार भाजपा ने ही इसके खिलाफ बोलना शुरू किया और इसे चुनावी मुद्दा भी बनाया। मुझे इस बात का संतोष है कि देश के लोग, देश के युवा अब धीरे धीरे ये समझने लगे हैं कि किस तरह परिवारवादी पार्टियां लोकतंत्र की सबसे बड़ी दुश्मन है। साथियों, लोकतंत्र के साथ खिलवाड़ करने वाली ये पार्टियां संविधान और संवैधानिक व्यवस्थाओं को भी कुछ नहीं समझती। ऐसी पार्टियों से आज भी हमारे कार्यकर्ता अन्याय, अत्याचार और हिंसा के खिलाफ लोकतांत्रिक मूल्यों के साथ लड़ रहे हैं। इनमें से कई कार्यकर्ताओं को अपना बलिदान तक देना पड़ा है। हम सब हमारे इन कार्यकर्ताओं के परिवारों की पीड़ा में शामिल है। मैं सभी कार्यकर्ताओं को विश्वास दिलाता हूं कि भाजपा ऐसे राज्यों में लोकतांत्रिक मूल्यों की फिर से स्थापना करने के लिए निरंतर संघर्ष करती रहेगी और ये महासंघर्ष, ये महायज्ञ तब तक चलेगा जब तक लोकतंत्र विरोधी ताकतों को
हम परास्त नहीं कर देते। समग्र गुजरात में भाजपना स्थापना दिवस निमित्त सक्रिय कार्यकर्ता द्वारा उजवणी करवामां आवी हती, जेमां प्रदेश भाजपना प्रमुख सीआर पाटिल द्वारा कार्यकर्ताओं ने मार्गदर्शन आपवामां आव्युं हतुं अने मुख्यमंत्री भूपेन्द्र पटेल वर्च्युअल हाजर रह्या हता। आ तो के भाजपना सक्रिय कार्यकर्ताओ मोटी संख्यामां उपस्थित रह्या हता। આજે 5મી એપ્રિલ એટલે કે ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાની પૂર્વ સંધ્યાએ સમગ્ર રાજ્યની અંદર સક્રિય સભ્ય કાર્યકર્તા સંમેલનનું આયોજન અમારા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબે કર્યું છે। એ પ્રમાણે આજે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય કાર્યકર્તા સંમેલન અહીંયા યોજાયું હતું। એમાં રાજ્યના પ્રભારી મંત્રી તરીકે મને ખાસ અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે। આ કાર્યક્રમમાં રાજ્યની અંદર લગભગ 1.25 લાખ કરતા પણ વધારે સક્રિય કાર્યકર્તા જોડાયેલા હતા। અમરેલી જિલ્લાની વાત કરીએ તો 2100 કરતા પણ વધારે સક્રિય સભ્યો આ કાર્યક્રમની અંદર ભાગ લીધો। આ કાર્યક્રમમાં લાઈવ પ્રસારણ દ્વારા આદરણીય પાટીલ સાહેબ અને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ અમને માર્ગદર્શન આપ્યું। 1000 સક્રિય કાર્યકર્તાઓ, આપ સૌને મારા વંદન, મારા પ્રણામ। મીટિંગની વાત કરી એના પહેલા આ મીટિંગની સાઈઝ જાણવી જોઈએ। આજની આ સભા આખા ગુજરાતના 41 શહેર અને જિલ્લા સાથે મળીને 1,29,090 કાર્યકર્તાઓને એમના સક્રિય સદસ્યના કાર્ડ વિતરણના કાર્યક્રમ છે, જે આખા દેશમાં અને આખા વિશ્વમાં કહી શકાય તો આ પહેલો કાર્યક્રમ છે। એના માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું। સક્રિય સદસ્ય એટલે શું? રાજકોટ ડીસીપી ઝોન 2 તરીકે ડોક્ટર સુધીર દેસાઈએ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો। વધુમાં તેઓએ કહ્યું હતું કે તેઓ સર્વપ્રથમ રાજકોટની તાસીર, સ્થિતિ અને સુરક્ષા વ્યવસ્થા અંગે માહિતી મેળવવામાં આવશે અને તે મુજબ લો અને ઓર્ડરની સ્થિતિ જાળવવામાં આવશે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે રાજકોટની જનતાને કોઈ પણ મુદ્દે ડરવાની જરૂરત નથી। નવનિયુક્ત ડીસીપી ઝોન 2 સુધીર દેસાઈએ અબતક સાથે વાતચીત કરતા તેમની રણનીતિ અંગે માહિતી આપી હતી। આજરોજ રાજકોટ શહેર ખાતે ડીસીપી ઝોન 2 તરીકે પદભાર સંભાળેલ છે। આગામી સમયમાં રાજકોટના જે શહેરીજનો જે છે એમની સેવા કરવાની આ તક મળી છે। આ સમય દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ બને, શાંતિ અને સલામતીની જે વ્યવસ્થા સ્થપાયેલી છે એ ભાવના જે છે દરેકે દરેક નાગરિકોમાં ફીલ થાય એ પ્રકારની મારી કામગીરી રાખવા માટે હું પ્રયત્ન કરીશ। મારા તમામ પોલીસના જે કલીગ્સ જે છે એમને સાથે લઈ અને સારામાં સારી શાંતિ સલામતીની વ્યવસ્થા, ક્રાઇમ પ્રિવેન્શનથી લઈ ક્રાઇમ ડિટેક્શન, ક્રાઇમ ઇન્વેસ્ટિગેશનની ઉત્કૃષ્ટ ગુણવત્તા જળવાય એ તમામ માટે મારા પ્રયાસો રહેશે। મદદનીશ પોલીસ અધિક્ષક તરીકે મેં રાજકોટ જિલ્લામાં જેતપુર ડિવિઝન ખાતે કામગીરી કરેલી છે અને એ વખતે મારો સૌથી પ્રથમ વખત જે અમારો આઈપીએસના ટેન્યોરમાં 1.5 વર્ષનો સમયગાળો મદદનીશ પોલીસ અધિક્ષક તરીકેનો હોય છે એ કરેલો છે। મૂળરૂપે વિસ્તાર ગ્રામીણ વિસ્તાર હતો, અત્યારે જે ફરજનો ભાગ જે છે શહેરી વિસ્તારમાં છે તે ઘણા બધા એમાં વિવિધતા રહેવાની છે, તો તમામ બાબતો જે છે એને આગળના સમયમાં અભ્યાસ કરી અને કઈ રીતે વધુ સારી પોલીસિંગ જે છે સર્વિસ એ નાગરિકોને પૂરવા આપી શકાય એના માટે પ્રયાસરત રહીશ। અત્યારે હું રાજકોટ શહેરથી મતલબ એકદમ થોડા નવા છીએ એટલે અત્યારે બધા જે મારા કલીગ્સ જે છે એમની સાથે પહેલાં શું પ્રકારની પોલીસિંગની વ્યવસ્થા છે, શું પ્રકારના પ્રશ્નો છે એ તમામની સમજ મેળવી અને આગામી સમયમાં આ જે પ્રશ્નો જે છે એને કઈ રીતે નિવારી શકાય, કઈ રીતે પોલીસિંગ સર્વિસ જે છે એ વધુ સુદૃઢ કરી શકાય એ માટેનો પ્રયાસ રહેશે। થેન્ક યુ। રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી અને શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આજે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન મંડળ સાથે સંકળાયેલા વિવિધ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે બેઠક કરી વિકાસના હાથ ધરાયેલા કામોની સમીક્ષા કરી હતી।
राजकोट जिल्लामां चालू वर्षे विवेकाधीन अने प्रोत्साहक योजना हेठळ रूपिया 1250 करोड़ना कामोनी जोगवाई करवामां आवी छे। आ उपरांत चालू वर्षमां जे कामो हाथ पर लेवामां आव्या छे, जे तालुकामां आयोजन अंगे दरखास्त बाकी होय तेनी दरखास्त वहेलासर मंगावी आगळनी कार्यवाही करवा अधिकारीओने मंत्रीए सूचना आपी छे। पाछला वर्षना हाथ पर लेवायेला कामो समय मर्यादामां पूर्ण करवा मंत्रीए ताकीद करी हती। मंत्री जीतुभाई वाघाणीए जणाव्युं हतुं के राज्य सरकार विकासना कामो माटे कटिबद्ध छे। सौनो साथ सौनो विकास अने समतोल विकास हेठळ ग्रामीण विस्तारमां विकास कामो माटे राज्य सरकारनुं आयोजन छे। जिला कलेक्टर अरुण महेश बाबूए जिला आयोजन मंडळनी बैठकनी पूर्व भूमिका अने जुदी जुदी समितिओमांथी आवेली दरखास्तोने झड़पथी कामगीरी थाय ते माटेनी रूपरेखा आपी हती। आ बैठकमां जिला पंचायतना प्रमुख भूपतभाई बोदर, मेयर डॉक्टर प्रदीपभाई डव, धारासभ्य ललितभाई कगथरा, म्युनिसिपल कमिश्नर अमित अरोरा, जिला विकास अधिकारी देव चौधरी, निवासी अधिक कलेक्टर केबी ठक्कर, નાયબ મ્યુનિસિપલ કમિશનર તેમજ જિલ્લાની તાલુકા પંચાયત અને નગરપાલિકાના પ્રમુખ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા। રાજકોટ પાસના કાર્યક્રમમાં સ્વાગત છે સર। આપે જે વ્યસ્તતા વચ્ચે આપે આના માટે સમય ફાળવણી કરી એટલે એની પ્રી મીટિંગ તરીકે આજે આપણે એની એજન્ડા સાથે અમે કરી રહ્યા છીએ સર। પણ એમાં જે કામો લીધેલા છે એમાં અમુક બોલાચાલી થતા યુવકનું ગળું દબાવી માર મારી હત્યા કરી નાખી હતી। આ તકે પોલીસને ઘટનાની જાણ થતા આરોપીની ધરપકડ કરી ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે। ગઈ તારીખ 2/4/22 ના રોજ पूना पोलिस स्टेशन में फरियादी अजय रमेश राठौड़नाए आवीने जाण करेल के पोते तथा तेनो मित्र भरत कैंसर हॉस्पिटल नी पाछळ नास्तो करवा गयेल अने ए दरमियान पोतानी मोटरसाइकल ज्यां पार्क करेल ए मोटरसाइकल उपर आ कामनो आरोपी जयवीर बेसेल हतो। जेथी जयवीरने तेओए जणावेल के अमारे घरे जवुं छे, मोटरसाइकल परथी उतर। जेथी आ जयवीरने ખોટું લાગતા તેણે જોરથી મારા મોટરસાઇકલ ફરિયાદીના મોટરસાઇકલની પાછળ લાત મારે, જેથી આ બાબતે કેમ લાત મારી એ બાબતે પૂછતા બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ દરમિયાન આ કામના આરોપીએ મરણ જનારને ગળામાં પકડી જોરથી ધક્કો મારતા નીચે પડી ગયેલ અને એ કામનો મરણ જનાર બેહોશ થઈ જતાં તેને સારવારમાં અર્થે હોસ્પિટલમાં દાખલ કરેલ અને જે સારવાર દરમિયાન મરણ જતાં પૂણા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે। આરોપી પોલીસના કબજામાં છે અને એની જે કઈ કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે એ કાર્યવાહી ચાલુ છે। ચૈત્રી નવરાત્રિની શાસ્ત્રોમાં ગુપ્ત નવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે। કેસો તાલુકાના નુનાળા ગામ પાસે આવેલ ચોરાયુ માતાજીના મંદિરે વર્ષોથી ચૈત્રી નવરાત્રિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે। આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભાવિકો ભક્તો ગરબે રમી માતાજીની આરાધના કરે છે અને આઠમના દિવસે શાસ્ત્રોક વિધિ અનુસાર યજ્ઞનું તેમજ સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે। આજના ડિજિટલ યુગમાં પ્રાચીન પરંપરા લુપ્ત થઈ રહી છે ત્યારે નુનાળા ગામના ભાવિક ભક્તો દ્વારા પરંપરા જાળવી રાખવામાં આવી છે। મારું નામ સોલંકી દેવાયત અર્જુનભાઈ છે। અમારા વાતાશ્રી જગાભાઈ અને વાતાશ્રી કસનભાઈ એના નેતૃત્વ નીચે અમારે 1994 થી આ ચૈત્રી નવરાત્રિમાં નવરાત્રિનું અહીંયા આયોજન ખૂબ સરસ રીતે થાય છે અને એક વિશિષ્ટતા એ છે કે અમારા જૂનાગઢ જિલ્લામાં આમ તો લગભગ ક્યાંય ચૈત્રી નવરાત્રિનું આયોજન થતું હોય એવું લગભગ ક્યાંય નથી। અમારા કેશોદ તાલુકાના નુનાળા ગામમાં આજે 1994 થી આ ચૈત્રી નવરાત્રિનું ખૂબ ધામધૂમપૂર્વકથી ઉજવણી કરવામાં આવે છે અને અહીંયા ચોરાયુ માતાજીના મંદિરે ખૂબ લોકોને આસ્થા અને ભાવ છે અને દીકરીઓ આપણા પ્રાચીન પરંપરા મુજબની જે ગરબી છે અહીંયા બધા ખૂબ ભાવનાથી અને પ્રેમથી બધાના આયોજનથી અને ગામ લોકોના અને સમસ્ત ગ્રામજનો સાથે મળીને હળી મળીને દરેક નાતી સાથે મળીને હળી મળીને અહીંયા આયોજન કરે છે અને ખૂબ ભાવથી પ્રાચીન ગરબાઓનું આયોજન આ ચૈત્રી નવરાત્રિમાં અત્રે અમારા નુનાળા ગામમાં આ ભુવાતાના માર્ગદર્શનથી
અહીંયા થાય છે। રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તથા તેમના પરિવારના લાભાર્થે કાર્ડ વિતરણ કાર્યક્રમનું અમૃત સાગર પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના પ્રભારી જીતુભાઈ વાઘાણી, શહેર પ્રમુખ કમલેશભાઈ મીરાણી સહિત પાર્ટીના તમામ નાના મોટા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા। ત્યારે સમગ્ર કાર્યક્રમ વિશેની વિગતવાર માહિતી જીતુભાઈ વાઘાણી દ્વારા પૂરી પાડવામાં આવી હતી। ગુજરાત રાજ્યના દેશ એ ભારતીય જનતા પાર્ટીનો વિચારનો ગઢ અમારા વાહકો આદરણીય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, આદરણીય અટલજી, અડવાણીજી, મુરલીમનોહર જોશીજી અને હવે નરેન્દ્રભાઈ મોદી, માનનીય નડ્ડાજી, માનનીય અમિતભાઈ શાહ એમના નેતૃત્વમાં સમગ્ર દેશ એ ભારતીય જનતા પાર્ટીનો વિચારનો ગઢ નહીં પણ જનતા જનાર્દનના હૃદય ઉપર સ્થાન પામવાનો મોકો એ અમારી ભાજપ પાર્ટીને મળ્યો છે એનો આનંદ અને ખુશી સ્વાભાવિક છે કે શેરીમાં બેઠેલો કાર્યકર્તાથી માંડી રાજ્યના દેશના સૌ કાર્યકર્તાઓને આનંદ હોય, કારણ કે લોકોના સુખ દુઃખના ભાગીદાર બનીને ભાજપના વિચાર સાથે આપણો ભારત દેશ એ વિશ્વગુરુના સ્થાન ઉપર બેસે એના પ્રયાસો સતત ચાલે છે। આજે રાજકોટ મહાનગર એ જનસંઘની સ્થાપના કાળથી એક અદકેરું સ્થાન રાજકોટ જિલ્લો અને રાજકોટ શહેર ધરાવે છે। સૌરાષ્ટ્રનું પાટનગર છે। માનનીય વિનોદભાઈ ચાવડા એમપીના અમારા મહામંત્રી, એમની વિશેષ ઉપસ્થિતિ અમારા પ્રભારી આદરણીય ઝવેરીભાઈ ઠકરાલ, એમની ઉપસ્થિતિ અમારા પ્રમુખભાઈ શ્રી કમલેશભાઈ, પક્ષીબંધ મોરચાના અધ્યક્ષ આદરણીય ઉદયભાઈ કાનગડ, અમારા પૂર્વ મંત્રી વડીલ અને અમારા માર્ગદર્શક ધારાસભ્ય ભાઈ શ્રી ગોવિંદભાઈ લાખાભાઈ વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આવતીકાલે કોઈ એક વ્યક્તિનો જન્મદિવસ હોય પણ ભાજપના કરોડો કરોડો કાર્યકર્તાઓ, વિશ્વની સૌથી મોટી પાર્ટી, એ સૌનો સહિયારો જન્મદિવસ એ આવતીકાલનો દિવસ છે। અમારા માટે આનંદ છે કે પોતાની જાતને ઓગાળીને જનસંઘનું વિસર્જન કરીને દેશને જરૂર પડી ત્યારે એ દેશ માટે ઉભા રહ્યા। અમરેલીમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભાજપ સ્થાપના દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી। જિલ્લા ભાજપ તેમજ શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર 8માં જેસિંગપરા વિસ્તારના જરૂરિયાતમંદ બાળકોને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું। ભાજપનો સ્થાપના દિવસ આજે જેસિંગપરા વોર્ડ નંબર 8માં સ્લમ વિસ્તારમાં ફ્રૂટ વિતરણ અને મીઠાઈ વિતરણનો કાર્યક્રમ શહેર અને જિલ્લા ભાજપના પ્રમુખ કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો। આ તકે શહેરની ટીમ, યુવા ટીમ અને સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ આભાર। 6 એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ, સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર જિલ્લાના દરેક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ પોતાના બૂથ ઉપર જઈ અને દરેક ઘરે જઈ 50 ઝંડા લગાડવાનો, એક બૂથમાં 50 ઝંડા એવી રીતે આજે જેસિંગપરા વિસ્તારમાં શહેર ભાજપની ટીમ દ્વારા ભાઈ શ્રી ભાવેશભાઈ, રાજેશભાઈ માંગરોળિયા, શહેર ભાજપની ટીમ અને નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાથે રાખી સ્લમ વિસ્તારમાં ફ્રૂટ વિતરણ અને મીઠાઈ વિતરણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો અને ઘેરે ઘેરે ઝંડા પણ લગાડવામાં આવ્યા હતા। રાજકોટમાં ગ્રીનવુડ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સાયન્સ ફેર ત્રિવેણી સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયન્સ ફેર, ફૂડ ફિયેસ્ટા અને આર્ટ ગેલેરીથી બાળકોએ તેમના અંદર રહેલી પ્રતિભાને બહાર નીકાળી હતી। ધોરણ 1-12 સુધીના બાળકોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો। 400-500 જેટલા વિદ્યાર્થીઓએ પોતાની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી। ત્યારે સમગ્ર કાર્યક્રમ વિશેની વિગતવાર માહિતી ગ્રીનવુડ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર હેતલ પરીખ દ્વારા અબ તકની ખાસ વાતચીતમાં આપવામાં આવી હતી। આર્ટ ગેલેરી શું આ સ્કૂલમાં આવીને જ પણ બહુ મજા આવી। મેઇન વાત તો એ છે કે હું પણ અહીંયા પ્રાથમિક શાળામાં ટીચર હતી, મેં 32 યર્સ સર્વિસ કરી અને બહુ મજા આવી। ખરેખર સ્કૂલનું નામ યથાર્થ છે, ગ્રીનવુડ ઇટ મીન્સ બાળકને જેમ બાળો તેમ વળી શકે એમ છે। બહુ મજા આવી, બહુ સારું પડ્યું, બાળકોને પ્રવૃત્તિ બહુ સારી કરાવે છે, ભણતરમાં પણ સારું છે અને આવવા જવા માટે સગવડતા પૂરી મળી રહી છે। અમે બહુ જ રાજી છીએ, ખૂબ ખુશ છે। મારા દીકરીના દીકરો એને આર્ટ સાયન્સ પ્રોજેક્ટ કર્યો, બહુ સારો કર્યો, પવન ચક્કીનો કર્યો હતો, બહુ મસ્ત કર્યો છે અને એને એમાં સર્ટિફિકેટ પણ મળેલ છે, બહુ સારું। આઈ એમ ડૉક્ટર હેતલ પરીખ, પ્રિન્સિપલ ઓફ ગ્રીનવુડ ઇન્ટરનેશનલ સ્કૂલ।
આજનો દિવસ બહુ જ ઇમ્પોર્ટન્ટ દિવસ છે અમારા માટે, કારણ કે અરાઉન્ડ 2 યર્સ પછી અમે એક ઇવેન્ટ આયોજન કર્યું છે જેમાં અમે ટ્રિપલ સંગમ રાખવાનું એ કર્યું હતું, જેમાં એક છે સાયન્સ એક્ઝિબિશન, આર્ટ ગેલેરી અને ફૂડ ફિયાસ્ટા. મેઇન પર્પઝ એ જ હતો કે ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા હોય કે સાયન્સમાં ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો સાયન્સમાં પાર્ટિસિપેટ કરી શકે, આર્ટમાં જેમને ઇન્ટરેસ્ટ હોય આર્ટમાં પાર્ટિસિપેટ કરી શકે, અને ઘણા બધા સ્ટુડન્ટ્સ ફૂડીઝ હોય તો એમાં પાર્ટિસિપેટ કરી શકે. એટલે 3 સંગમ અમે પ્લાન કર્યો હતો અને સક્સેસફુલી થયો છે. હવે આપણે સાયન્સ એક્ઝિબિશનની વાત કરીએ તો એમાં અરાઉન્ડ અમે 150 જેટલા પ્રોજેક્ટ્સ કર્યા હતા, જેમાં પ્રાઇમરી ક્લાસ 1 થી લઈ અને ક્લાસ 12 સુધીના સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યો હતો. અને ઘણા બધા વિવિધ જે અમારા ટીચર્સ બી ના વિચારી શકે એ રીતના એ લોકોએ પ્રેક્ટિકલ્સ અને પ્રોજેક્ટ્સ રખ્યા હતા, સો એ બી સક્સેસફુલ હતો. ઘણા બધા પેરેન્ટ્સના અમને એપ્રિશિએશન લેટર્સ બી મળ્યા છે અને રિવ્યૂ બી મળ્યા છે. સેકન્ડ ફૂડ ફિયાસ્ટા, જેમાં અરાઉન્ડ 50 જેટલા મેન્યુમાં ડીશ રાખી હતી અને એમાં બી સ્ટુડન્ટ્સે એમની રીતે ગ્રુપ બનાવીને ઘરેથી જે લોકો પ્લાનિંગ કરીને આવ્યા હતા, ફૂડ મેન્યુ બી બનાવ્યું હતું. વ્યક્તિની આંતરિક સમૃદ્ધિ અને મજબૂતી વધારવાનું કામ ધર્મ કરે છે એવું અબતકની મુલાકાતે આવેલા જાણીતા વિચારક લેખક ડૉક્ટર શરદ ઠાકરે જણાવ્યું હતું. જૈન વિઝન દ્વારા આજે રાત્રે 21મી સદીમાં જૈન દર્શન વિષયક પ્રવચનનો કાર્યક્રમ યોજાયો છે. એવો ધર્મ છે કે જૂનામાં જૂનો ધર્મ છે, વર્ષો પહેલાંનો ધર્મ છે. આજે અમારા ભગવાન મહાવીર સ્વામી 2600 વર્ષ પહેલાં થઈ ગયા. રાજકોટની એક સંસ્થા છે જૈન વિઝન, એ દર વર્ષે કંઈક ને કંઈક નવા કાર્યક્રમો કરે છે. કોરોના સમયની અંદર પણ એમના કાર્યક્રમો સતત ચાલુ રહ્યા. ભગવાન મહાવીર સ્વામીએ બહુ સુંદર ટૂંકમાં કહેવું હોય તો જૈન દર્શન વિશે કહી શકાય કે વિચારોમાં અનેકાંતવાદ, આચારોમાં અહિંસા અને જીવો અને જીવવાદોનું સૂત્ર, આ 3 વસ્તુનો સુમગ સમન્વય એટલે જૈન દર્શન. રાજકોટની સંસ્થા જૈન વિઝન જે દર વર્ષે મહાવીર જયંતિના ઉપલક્ષમાં વિવિધ કાર્યક્રમો કરે છે અને એમાંનો એક કાર્યક્રમ એટલે જુદા જુદા વક્તાઓને બોલાવીને વક્તવ્યો એ લોકો યોજતા હોય છે. આ જૈન વિઝનના જૈન દર્શન કાર્યક્રમમાં જૈન અને જૈનેતર એટલે ઓપન ફોર ઓલ છે. એમુ ગઢવીના મોટા હોલની અંદર આપણે આજે 8:45 કે આ લોકો જે કહેવાય છે કે ભરતભાઈ માટે તો કહેવાય છે કે જૈન ફિલોસોફીમાં એને સાંભળવા એટલે એક લાવો છે જવલંતભાઈ છે, તો બહુ સારા સ્પીકરો છે. તો બધાને મારી જૈન વિઝનની ટીમ વતી અપીલ કરું છું કે તમે બધા આજે આવો અને જૈન દર્શનની ફિલોસોફી શું છે, જૈનિઝમ શું છે, એના માટેનું બહુ સરસ અને 21મી સદી વિશેનું જોડાણ એનું બહુ સારું આજનું જે કંઈ પ્રવચન છે એને સાંભળવા માટે રાજકોટના તમામ લોકોને હું અપીલ કરું છું. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પર કલમ 307 લગાવવા મુદ્દે રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે ભારતનો કાયદો બધાને લાગુ પડે છે, બધાને પોતાની રજૂઆત કરવાનો અધિકાર છે, કાયદો હાથમાં લેવાની વાત યોગ્ય નથી હોતી, કાયદાની મર્યાદામાં સૌને રહેવું જોઈએ. રાજ્યમાં પરીક્ષા લેખિતમાં લેવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ છે. 92 પકડીને નોકરીમાં લેવાની પ્રથા કોંગ્રેસના શાસનમાં હતી. નરેન્દ્રભાઈએ લેખિત પરીક્ષાની શરૂઆત કરાવી. રાજ્યમાં કોઈ એક એવી ઘટના બની હોય તે ભવિષ્યમાં ન બને તે માટે સરકાર કટિબદ્ધ છે. યુવાનોને અપીલ છે કે કોઈના બહેકાવામાં ન આવે અને સત્ય સમજે. કાયદો ભારતના બધા નાગરિકને લાગુ પડે છે. પોતપોતાની રજૂઆત કરવાનો, સરકારનું ધ્યાન દોરવાનો સૌને અધિકાર છે. પણ કાયદો હાથમાં લેવાની કોઈ બાબત હોય તો એ પરિસ્થિતિઓ એ પ્રજાજનો માટે, સરકાર માટેની વ્યવસ્થા માટે એ યોગ્ય નથી હોતી. કાયદામાં અને કાયદાની મર્યાદામાં સૌએ રહેવું જોઈએ એવું માનું છું. ન્યાયાલય, ન્યાયતંત્ર, એમની વ્યવસ્થાઓ, હું વિનંતી કરું છું કે તમામ લોકોને પુનઃ એકવાર કહું છું કે કોઈ પણ બાબતો એ રાજ્યની સરકાર ઓપનનેસતાથી કરી રહી છે. રાજ્યમાં પરીક્ષા લેખિત લેવાની શરૂઆત એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ છે. બાવડું પકડીને નોકરી આવી જવાનું કોર્પોરેશનમાં, પોલીસમાં, જિલ્લા પંચાયતોમાં, સચિવાલયોમાં કોંગ્રેસના અને વિપક્ષના શાસનમાં ચાલતું હતું. કુશળતાપૂર્વકનો વ્યક્તિ અને યુવાન એ નરેન્દ્રભાઈએ શરૂઆત કરી, લેખિત એક્ઝામો એ શરૂઆત કરી, વિદ્યાર્થીઓને કંઈ ન આપવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓની શરૂઆત કરી. આરોપ અને આક્ષેપ કરવા સહેલા છે અને રાજ્યની સરકારે એવું માને છે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં કે કોઈ પણ બાબતમાં તથ્યમાં ઉતરીને કોઈ એક ઘટના બની હોય તો ભવિષ્યમાં ન બને એના માટે તૈયારી છે. પણ વાતો કરી અને હું યુવાનોને પણ કહું છું
આપણે કોઈના બહેકાવામાં ન આવીએ, સત્ય સમજીએ, પહેલાંની સ્થિતિ માટે વડીલોની સાથે બેસીએ. રાજ્યની સરકાર ઓપનતાથી પહેલી વખત પ્રામાણિકતાથી ભરતી થાય એના માટેના નીતિ નિયમો કાયદાઓ એ પહેલી વખત રાજ્યમાં બન્યા છે. પહેલાં શું હતા એ જોઈ લેવાની પણ આવશ્યકતા છે. કોઈ પણ ખોટું કરે એમને પકડવાને સજા આપવા માટે રાજ્યની સરકાર તૈયાર છે, પણ મને ઈચ્છા થાય એટલે ફૂટી ગયું ને ફૂટી નાખવું ને ફોડી નાખ્યું એવી રીતે ન તો સરકાર ચાલે, ન તો વિદ્યાર્થીઓ ઉમેદવારોની માનસિકતાઓ જેમણે તૈયારી કરી છે. હા, ખોટું થયું હોય તો રાજ્યની સરકાર કટિબદ્ધતા સાથે એને ડામવા માટે ન તો રાજ્ય સરકાર ભળેલી છે, ન તો રાજ્ય સરકારના કોઈ આગેવાનો ભળેલા છે. કોઈ વ્યક્તિ કોઈ વિકૃત એવું કરતો હોય ને એ કોઈ જોડાયેલો હોય તો એની ઉપર ભૂતકાળમાં પણ પગલાં લીધા છે, ભવિષ્યમાં પણ પગલાં લેશું. પણ કરોડો કરોડો લાખો લાખો વિદ્યાર્થીઓ અનેક એક્ઝામો આપીને એ નોકરીએ લાગ્યા છે, યુવાનોને એક પણ રૂપિયો આપવો પડ્યો નથી. લાખો કહું છું, ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પહેલાં તો બાવડું પકડીને હાથ પકડીને નોકરી અપાવી દેવાની પદ્ધતિઓ સગાવાલાને આજે પણ એ રજિસ્ટરમાં નામ નીકળશે. સારા વાતાવરણને સારા આગળ લઈ જવા માટે મારી વિનંતી છે કે જે વ્યવસ્થાઓ છે એ ચુસ્ત દુરસ્ત ને સારી વ્યવસ્થાઓ છે, એમાં કોઈ વ્યક્તિ કંઈ કરી જાય તો ઉમેદવારોને યુવાનોના ભોગે રાજ્ય સરકાર ક્યારેય ચલાવી લેશે નહીં, એને ચુસ્ત દુરસ્ત કરશે અને કર્યું પણ છે. જ્યાં એવું દેખાયું ત્યાં પરીક્ષા પણ કેન્સલ કરી છે, પણ ન દેખાયું હોય ગમે તે પરીક્ષામાં આ પ્રકારની વાતો કરીને કોઈ અન્ય જગ્યાએ દોરવા માગતા તો મને એવું લાગે છે કે યુવાનો અને ઉમેદવારો માટે વ્યાજબી નથી. સૌ સાથે મળીને કઈ બાબત હોય તો ચોક્કસ રાજ્યની સરકારનું ધ્યાન દોરે, અમે તૈયાર છીએ, પણ કોઈ ગેરમાર્ગે દોરાય નહીં અને કોઈ ગેરમાર્ગે દોરવું ન જોઈએ. ગુજરાત ગેસ કંપની દ્વારા સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. કંપની દ્વારા સીએનજીના ભાવમાં 6.45 નો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં વાહન ચાલકો અને રિક્ષા ચાલકોમાં ભાવ વધારા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિષ્ણુભાઈ પટેલ, હું ટેક્સી માં આધારે 4-5 વર્ષથી ટેક્સી ચલાવું છું. 3 મહિનાની અંદર 22 રૂપિયા ભાવ વધી ગયો. અત્યારે આજે 6.50 રૂપિયા ભાવ વધી ગયો. સરકાર દિવસે દિવસે સરકાર આ જે ખરેખર આ હંગામા કરી રહી છે ને એવું બંધ કરી દેજો સારું, કે દિવસે દિવસે પેટ્રોલના ડીઝલના ને આ સીએનજીના ભાવ જે ઈંધણના ભાવ વધારી રહી છે તો અમે નાના માણસોને બહુ તકલીફ પડે છે. અરે અત્યારે ચલાવવું બહુ મુશ્કેલ પડે છે. ના માંડ અત્યારે દિવસે દિવસે સ્કૂલ કોલેજમાં ભાવ વધે છે, ફીઓના ભાવ વધે છે. ફીઓ અત્યારે લોકડાઉનમાં પણ ફીઓ ભરવી પડી. સરકાર એનો કોઈ નિર્ણય ના કર્યો, કશું નહીં, પણ અમારે તો ભરવી જ પડી. રાકેશ પ્રજાપતિ, 10 વર્ષથી સીએનજીના ભાવ વધવામાં તો ઘટવાના છે જ નહીં. જે પ્રમાણની પરિસ્થિતિ અત્યારે છે એ પ્રમાણે પણ અમે લોકો જે દુઃખી થઈએ છીએ તે કોઈ સમજતું જ નથી. પહેલાં નથી પેરેન્ટ્સ સમજતા, નથી સ્કૂલવાલા સમજતા, નથી સરકાર સમજતી. એટલે આપણે તો નોકર જ જેવા છે, કામ જ આપણે કરવાનું છે અત્યારની સિઝલ પ્રમાણે, કે જેમ કહે તેમ. ને આ વખતે તો એમ કહેવામાં આવ્યું છે કે તમારે ફી વેકેશન મળવાની નથી, એટલે તમે તમારી રીતે જે થતું હોય ને જે ચાલતું હોય તે કરો. અને લોકડાઉન વખતે પણ નથી ફી આપી. ચાલુ વર્ષની અંદર 10-12 જે ધોરણના જે છોકરા ચાલુ થયેલી ત્યારે 1-2-3 છોકરા લાવતા હતા, તેમને એમ કીધેલું હતું કે ફી તમને મળી જશે. અત્યારે એ ફી પણ અમને મળવાની ના પાડે છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 7માં રૂપિયા 3.40 કરોડના ખર્ચે શ્રી સંત તુલસીદાસ પ્રાથમિક શાળા નંબર 16ના નવનિર્માણ પામેલ બિલ્ડિંગનું લોકાર્પણ ગુજરાત રાજ્યના શિક્ષણ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અને રાજકોટના પ્રભારી મંત્રી જીતુભાઈ વાઘાણીના વરદસ્તે અને મંત્રી અરવિંદભાઈ રેયાણીની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ શાળામાં 250 વિદ્યાર્થી અભ્યાસ કરે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 84 શાળાઓમાં 39,000થી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને 18,000થી વધુ બાળકોને મધ્યાહન ભોજનની સુવિધા આપવામાં આવી રહી છે. આ ઉપરાંત બાળકોને શિષ્યવૃત્તિ, મફત સ્કૂલ બેગ, પુસ્તકો, યુનિફોર્મ વગેરેની સુવિધા આપવામાં આવી છે. શાળાના સમય બાદ પણ શિક્ષકો દ્વારા ટીચિંગ અપાય છે. નબળા બાળકોનું ધ્યાન રાખવામાં આવે છે. રમતગમતની એક્ટિવિટી કરાય છે. શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આજરોજ ક્લાસરૂમમાં બાળકોને મળ્યા હતા અને તેમની સાથે સ્નેહભરી વાતો પણ કરી હતી. જીતુભાઈ બાળકોને જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારના ડર વિના શિક્ષણ પ્રાપ્ત કરજો. શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આજે રાજકોટ શહેરમાં સંત તુલસીદાસ પ્રાથમિક શાળા નંબર 16ના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું અને વિદ્યાર્થીઓ સાથે એક હળવાશની પળો તેઓએ વિતાવી હતી. એટલે કે વિદ્યાર્થીઓ સાથે તેઓએ વાર્તાલાપ કર્યો હતો. આપણી સાથે જે વિદ્યાર્થીઓ છે, તમે જે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો, તે પ્રાથમિક શાળા નંબર 16 જેમાં ધોરણ 6-8ના તમામ બાળકો અત્યારે પોતાના ક્લાસરૂમમાં હતા ત્યારે શિક્ષણ મંત્રીએ તેમની મુલાકાત લીધી હતી અને તમામ બાળકો સાથે હળવાશના મૂડમાં વાતો કરી હતી. આપણે વાત કરીએ વિદ્યાર્થીઓ સાથે. શું નામ તમારું? નૂર મોહમ્મદ.
નૂર મોહમ્મદ, શિક્ષણ મંત્રી જીતુભાઈ આજે તમારા ક્લાસમાં આવ્યા, શું વાત થઈ? એ કીધું, ડર્યા વગર ભણજો ને હિંમત રાખજો, હોસલા રાખજો. ડર્યા વગર ભણજો ને હિંમત રાખજો તેવી વાત શિક્ષણ મંત્રીએ કરી, તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. શું નામ તમારું? દિવ્યા. દિવ્યા, આજે શું વાત થઈ? જીતુભાઈ તમારા ક્લાસમાં આવ્યા હતા અને રાજ્યના શિક્ષણ મંત્રી. વાત ઘણી કહી રહી, અમને ખૂબ મજા આવી ને એમ કીધું કે ડર્યા વગર ભણજો ને આગળ વધજો. ડર્યા વગર ભણજો અને આગળ વધજો તેવું જીતુભાઈએ તમામ વિદ્યાર્થીઓને સલાહ આપી, સાથે વિદ્યાર્થીઓમાં ડર ન રહે તે માટે પણ જરૂરી સૂચનો આપી. આપણી સાથે શિક્ષક જોડાયા છે, શું નામ તમારું? મીરાબેન ડોડિયા. મીરાબેન, આજે રાજ્યના શિક્ષણ મંત્રી આજે તમારા ક્લાસમાં આવ્યા અને બાળકો સાથે સંવાદ કર્યો, શું સંવાદ કર્યો અને શું વિદ્યાર્થીઓને મેસેજ આપ્યો? હાલ અમારી શાળાનું અત્યારે ઉદ્ઘાટન પ્રસંગ હતો, એ નિમિત્તે રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ પધારેલ. આ શાળા છે એની સ્થાપના ઈસવીસન 1935માં અંત્યજનોની શાળા તરીકે કરવામાં આવેલી અને ત્યારથી 2019 સુધી આ શાળા કાર્યરત હતી. 2019માં આ શાળાનું ડિમોલેશન થયું અને અત્યારે 2022માં આ શાળા અમને એકદમ આધુનિક સ્વરૂપે સોંપણી કરવામાં આવી છે. એટલે વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષકો અને આજુબાજુના એરિયામાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળે છે, કારણ કે વોર્ડ નંબર 7ની આ એકદમ આધુનિક શાળા છે જે એકદમ સરસ રીતે વિકાસ પામી છે. હાલ અમારી વચ્ચે શિક્ષણ મંત્રી અને એ શિક્ષણ કાર્યમાં અમને ઉત્સાહ આપવા માટે અને ખૂબ જ બાળકોને ડર વગર ભણે એ માટે સરસ મજાનો પ્રેરક વાતો કરી અને અમારી વચ્ચેથી ગયા છે. એક ઉત્તમ શાળા કહી શકાય, કઈ કઈ સુવિધાઓ આ શાળામાં છે? આ શાળાની અંદર ખાસ જોઈએ તો એકદમ ભૂકંપ પ્રૂફ શાળા બનેલી છે. શાળાની અંદર 8 ધોરણ હોવા છતાં 20 ક્લાસરૂમ અમને સોંપવામાં આવ્યા છે, એટલે હાલ આ શાળાની સંખ્યા છે એના કરતાં ભવિષ્યમાં આ શાળામાં ધરખમ વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય એ પણ અહીં જોવા મળશે તમને. સાથે સાથે સ્માર્ટ ક્લાસની સુવિધા અહીં આપવામાં આવી છે, વિશાળ લાઇબ્રેરી, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટેના અલગ અલગ બધી મૂળભૂત સુવિધાઓ જે સરકારી શાળાઓમાં અભાવ જોવા મળે છે એ બધી બાબતોને બાદ કરતાં જે સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની અંદર જે સુવિધા હોય છે એ બધી અત્યારે અમને સરકારી શાળામાં જોવા મળે છે, એટલે અમે કહી શકીએ કે અમારી શાળા સરકારી શાળા અને શ્રેષ્ઠ શાળા. વિદ્યાર્થીઓનો પણ અત્યારે ઘણો મોટો વર્ગ અત્યારે સરકારી સ્કૂલમાં એડમિશન કરતો થયો છે, વિદ્યાર્થીઓના વાલીઓને આપ શું મેસેજ આપવા માગશો? કારણ કે સરકારી શાળા એક ઉત્તમ શાળા છે. યસ, વિદ્યાર્થીઓના વાલીઓને મારે અત્યારે એ જ મેસેજ આપવાનો છે કે હાલ કોરોનાની મહામારીના કારણે વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો ખૂબ વધારે જોવા મળે છે. વાલીઓની ઇકોનોમિકલ પરિસ્થિતિના લીધે ફીઝનો ને એ બધા પ્રોબ્લેમ્સીસ જોવા મળતા હોય છે, ત્યારે મારે વાલીઓને એ જ મેસેજ આપવાનો છે કે સરકારી શાળાઓની અંદર તમને પ્રાઇવેટ શાળાઓમાં જે સવલતો મળે છે એના કરતાં સવિશેષ સવલત, ક્વોલિફાઈડ ટીચર્સ, આધુનિક બિલ્ડિંગ અને તમારા એરિયાની એકદમ નજીકમાં અને એરિયાની વચ્ચોવચ આવેલી સરકારી શાળા છે, તો તમે તમારા વિદ્યાર્થી બાળકોને અહીં સરકારી શાળામાં બેસાડી અને એક પ્રયત્ન કરી જુઓ. આપણે બધા સરકારી શાળામાંથી જ ભણીને આવ્યા છીએ અને અમે બધા જો અહીંયા પહોંચી શકતા હોય તો તમારી પાસે તો આનાથી વિશેષ ઉદાહરણ તો બીજું કશું ન આપી શકાય. ચોક્કસથી, ધોરણ 6-8ના વિદ્યાર્થીઓ સાથે શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ હળવાશના પળમાં સંવાદ કર્યો, વિદ્યાર્થીઓને ડર્યા વગર શિક્ષણ મેળવવાનું સૂચન કર્યું, સાથે જ 20 ક્લાસરૂમ ધરાવતી આ ઉત્તમ અને ડિજિટલ શાળા કહી શકાય તેવી આ શાળા નંબર 16 છે. તો તમામ રાજકોટ શહેરના વિદ્યાર્થીઓના વાલીઓને પણ એક વિનંતી કરવામાં આવે છે કે સરકારી સ્કૂલ જે પહેલાં જેવી સ્કૂલ હતી તેવી નથી રહી, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલને ટક્કર મારે તેવી સરકારી શાળાઓ અત્યારે બની રહી છે. તો તમારા બાળકોને પણ સરકારી શાળામાં ઉત્તમ શિક્ષણ અપાવો તેવી વિનંતી શિક્ષકો દ્વારા પણ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન જુગનાથ જાફાઈ સાથે ઋષિ દવે, આપતક ચેનલ રાજકોટ. સેલ્વાસમાં ભાજપ મહિલા મોરચાએ ભાજપના 42મા સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. મહિલા મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર પ્રમિલા ઉપાધ્યાયે તથા મહિલા મોરચાની બહેનોએ લેન્ડમાર્ક સ્થિત મહિલા મોરચાના કાર્યાલયમાં ઉજવણી કરી હતી. આ તકે ભારત માતા અને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની તસવીરો પર માલ્યાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભાજપના સંસ્થાપક નેતાઓને યાદ અને નમન કરીને તેમના માર્ગે ચાલવાનું પ્રણ લીધું હતું. સભી કો પતા હોગા કે હમારે ભારતીય જનતા પાર્ટી કી સ્થાપના 6 અપ્રેલ કો હુઈ થી, તો ઇસી કે ઉપલક્ષ મેં આજ હમ મહિલા મોરચા કી ટીમ હમારે અધ્યક્ષ મહોદય કે સાનિધ્ય મેં રહેકર उनके आदेश अनुसार हमने 6 अप्रैल को ये मनाने का तय किया है और आज हम सभी महिला मोर्चा की टीम यहाँ पे अपने कार्यालय में, अपने महिला मोर्चा के ऑफिस में हम ये स्थापना दिवस मना रहे हैं. और साथ ही साथ हमारे नरेंद्र मोदी जी के संबोधन का जीवन प्रसारण भी आज महिला मोर्चा की तरफ से सुना जाएगा. धन्यवाद. फूल कुदरत नी भेट छे,
આજરોજ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ખેડૂતોને અને વેપારીઓને ફૂલ વેચાણની સુવિધા મળે તે માટે સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત રાજકોટમાં ફૂલ માર્કેટ બનાવવામાં આવેલ છે, જેમાં 83 થડાની સુવિધા આપવામાં આવેલ છે. રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીના વરદ હસ્તે તકતી અનાવરણ અને રિબિન કટ દ્વારા ફૂલ માર્કેટનું લોકાર્પણ કરવામાં આવેલ. રૂપિયા 48.51 લાખના ખર્ચે નિર્માણ પામેલ ફૂલ બજારનું 990 ચોરસ મીટરમાં ગેલ્વેનાઇઝ પતરાનો શેડ બનાવવામાં આવેલ છે, તેમજ ફૂલના વેચાણ માટે 83 થડાનો સમાવેશ થયેલ છે. ફૂલ બજાર બનવાથી ધંધાર્થીઓને વૈકલ્પિક જગ્યા પણ મળી રહી છે. સાબરકાંઠાના કાંકણો સ્વામિનારાયણ મંદિર ખાતે દિવ્યાંગ સન્માન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સહિત ગૃહમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા દિવ્યાંગોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહમંત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્રકારના સંમેલન ગુજરાતને નવી દિશા આપશે. સુરત જિલ્લા કલેક્ટરે ફીની ઉઘરાણી મામલે એક પરિપત્ર જાહેર કરીને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને આરટીઈના કાયદાનું ઉલ્લંઘન થતું હોય તેવો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે મામલામાં કલેક્ટરે જાહેર કરેલા પરિપત્ર સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, જે મામલે હાઈકોર્ટે આકરા પાણીએ જિલ્લા કલેક્ટરને પરિપત્ર રદ કરવા આદેશ આપવાની સાથે આ પરિપત્ર કેટલી હદે યોગ્ય છે તે અંગે 8 એપ્રિલ સુધીમાં જવાબ રજૂ કરવા આદેશ આપ્યો છે. સુરત કલેક્ટરે તારીખ 31 ના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો અને એમાં NCPCR નો ઉલ્લેખ કરી અને એ કમિશનને કંઈક કે નહીં કોલમ નંબર 3 ને અનુલક્ષીને એવા પ્રકારની જે છે એ નોટિસ આપવામાં આવી કે ભાઈ ચાઇલ્ડ ઉપર બાળક ઉપર કોઈપણ જાતનું હેરેસમેન્ટ ન કરવું. આ પરિપત્રની સામે જે છે હાઈકોર્ટની અંદર એક પિટિશન દાખલ કરવામાં આવી અને એ પિટિશનના અનુસંધાને હાઈકોર્ટે જે છે એ સુરત કલેક્ટરને એક નોટિસ આપી અને 8 તારીખ સુધીમાં જવાબ રજૂ કરવા માટે જણાવેલ છે. કલેક્ટરે જે વાતની રજૂઆત કરેલી છે એ ખરેખર એ વ્યાજબી નથી. એ એટલા માટે કે શાળાની અંદર કોઈ બાળક ઉપર એ પ્રકારનું એટલે કે NCPCR નો ઉલ્લેખ કરી અને હેરેસમેન્ટ થતું હોય એ વસ્તુ જે છે એ ક્યારેય બનતી નથી. એટલે એ કોલમ અથવા તો એ જે છે પ્રોટેક્શન અહીંયા લાગુ પડતું નથી. જ્યારે બાળક જે છે એને શાળાની અંદર દાખલ કરવામાં આવે છે ત્યારે વાલીને ખ્યાલ જ હોય છે કે કેટલી ફી શાળાની અંદર ભરવાની હોય છે અને જ્યારે શાળા જે છે એ હંમેશા વાલીઓનો જ કોન્ટેક કરતી હોય છે અને વાલીઓની જ ફી ભરવાની જવાબદારી હોય છે. પણ જ્યારે 2-3 વર્ષથી કોઈ વાલી જવાબ જ ન આપે અથવા તો વાલી મળવા માટે જ ન આવે અને જે કોઈ કમિટમેન્ટ આપવામાં આવેલ હોય, અનેક કમિટમેન્ટ આપવામાં આવેલા હોય, અમુકે તો ચેક પણ આપેલા હોય અને એ ચેક પણ જ્યારે રિટર્ન થાય ત્યારે આપોઆપ જે છે એ શાળાના સંચાલક અથવા તો શાળાના પ્રિન્સિપાલ દ્વારા એ વિદ્યાર્થીને જે છે એ માત્ર કહેવામાં આવતું હોય છે કે ભાઈ આપના માતા પિતાને આ બાબતની જાણ કરવાની હોય. કારણ કે જ્યારે પોતાનો પુત્ર કે પુત્રી શાળામાં ભણી રહ્યો છે અને એમની જ્યારે ફી ન ભરાય તો એમને મેસેજ પહોંચાડવા માટેનું અને એમાંય જ્યારે જે છે એ બીજા કોઈ પણ એટલે કે ટેલિફોનિક રીતે પણ જો એનો કોન્ટેક ન થાય તો એમને મેસેજ પહોંચાડવા માટેનું એક જ સ્ત્રોત રહે છે અને એ છે બાળક. નમસ્કાર અપડેટના સર્વે દર્શક મિત્રોને, ખાસ કરી અને કોઈ પણ જગ્યાએ ફક્ત શાળા ચલાવવા માટે નહીં, ઘર ચલાવવા માટે, કોઈ પણ ઇન્ડસ્ટ્રી, બિઝનેસ કે દેશ એને પણ ચલાવવા માટે જે અર્થકારણ છે, જે આર્થિક બાબતો છે એ સૌથી અગત્યની છે. આજે આપણે જોયું છે કે યુક્રેન અને રશિયાના યુદ્ધના હિસાબે ભારતને 1 લાખ કરોડ રૂપિયાનું નુકસાન, તો એની અસર આપણે જોઈ છીએ કે દરેક જગ્યાએ જોવા મળે જ છે. તો આમ કોઈ પણ શાળાને પણ ચલાવવી હોય તો એમાં ફીનો મુદ્દો છે કે ફીની આવક છે એ ખૂબ જ અગત્યનો છે. આજે સમગ્ર વિશ્વ છે એ સર્વાઇવલ ધ બેસ્ટના સિદ્ધાંત ઉપર કામ કરે છે, એટલે જ્યારે શાળાને પણ સર્વાઇવ થવું હોય, એને બેસ્ટ ક્વોલિટી આપવી હોય, બેસ્ટ એજ્યુકેશન આપવું હોય, બેસ્ટ સિસ્ટમ આપવી હોય, બેસ્ટ એપ્રોચ આપવું હોય, તો એના માટે ફી છે એની અગત્યતા રહે જ છે. કારણ કે શાળાને પણ સામે પોતાના શિક્ષકોને, પોતાના સ્ટાફને સેલેરી કરવાનો છે અને આ એક આખી સાયકલ છે કે શિક્ષક છે એ જો આર્થિક રીતે સંતુષ્ટ હશે તો એ શાળામાં સારું એજ્યુકેશન આપશે, સારી રીતે ફોકસ થશે, કોન્સન્ટ્રેટ થશે અને પોતાની બેસ્ટ ક્વોલિટી આપશે. સાહેબ, જોવા જઈએ ને તો શાળા સંચાલક મંડળ એ હંમેશા દરેક બાળકનું હિત વિચારતો હોય છે. આપે જાણતા હશો કે કોરોના સમયમાં સરકારશ્રીએ 25% ફી
માફીની જાહેરાત કરી તો તમામ શાળા સંચાલકોએ સહર્ષ સ્વીકારેલી વાત છે. કોઈ જાતનો એફઆરસીના નિયમ મુજબ જે દર વર્ષે 10% વધારો કરવામાં આવે છે એ પણ શાળા સંચાલક મંડળને ના પાડવામાં આવી તો એ પણ શાળા સંચાલક મંડળે સ્વીકારેલું અને કોઈ જાતના ફી વધારા વિના પણ હંમેશા વાલીનું પરિસ્થિતિને ધ્યાન રાખી વિદ્યાર્થીના હિતમાં કાયમ માટે અમે તમામ શાળા સંચાલક મંડળોએ માનવીય લાગણી અને શિક્ષણની ભાવ સાથે જ અમે આજ સુધી કોઈ પણ કાર્ય અને પગલાઓ અમે ભરેલ છે. સુરત સિટી પોલીસ અને સુરત ડિસ્ટ્રિક્ટ વોલીબોલ એસોસિએશન દ્વારા પહેલીવાર દરિયા બીચ પર વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે 3 દિવસ સુધી ચાલનાર છે, જેમાં સુરત પોલીસના જવાનોની ટીમ અને બીજી બહારની ટીમે ભાગ લીધો હતો. છેલ્લા 2 સપ્તાહથી ઈંધણના ભાવમાં વધારો થઈ રહ્યો છે. પેટ્રોલ ડીઝલની સાથે સાથે સીએનજીમાં 6.45 રૂપિયાનો એક સાથે વધારો કરવામાં આવતા સીએનજી હવે 77 રૂપિયા નજીક પહોંચી ગયું છે. સીએનજીમાં ભાવ વધારો થવાથી જામનગર શહેરમાં રિક્ષા ચાલક યુનિયન દ્વારા પ્રદર્શન મેદાનમાં એકઠા થઈ અને સરકારને સીએનજીના ભાવ ઘટાડવા અપીલ કરી હતી અને કહ્યું કે જો ભાવ ન ઘટે તો અમારે 20 રૂપિયા લોકલ ભાડું કરવું પડે તેવી પરિસ્થિતિ છે. મારું નામ અસલમ છે, હું એક રિક્ષા ચાલક છું. અમે અત્યારે બધા રિક્ષાવાળા પ્રદર્શન ગ્રાઉન્ડમાં ભેગા થયેલા છીએ કે 5-6 મહિનામાં જ્યારે સીએનજીનો ભાવ હતો એ 50 રૂપિયા હતો, અત્યારે એની જગ્યાએ ભાવ થઈ ગયો છે 78 રૂપિયા. અમે જ્યારે 5-6 મહિનામાં જ્યારે 10 રૂપિયા હતો ત્યારે અમે રિક્ષા ચલાવતા હતા, ત્યારે અમે મા મન મુસીબતેથી અમારું ઘર ચલાવતા હતા. અત્યારે 78 રૂપિયા ભાવ થઈ ગયો છે, નથી અમે ગાડીના હપ્તા ભરી શકતા કે નથી અમારું ઘર ચલાવી શકતા. આજે ખાંડ તેલનો ભાવ બી વધી ગયો છે, ખાંડના ભાવ એટલા વધી ગયા છે, તેલનો ભાવ એટલો વધી ગયો છે. અમારી માંગ સરકારશ્રીની છે કાં તો સીએનજીનો ભાવ ઘટાડી આપે, કાં તો અમે અત્યારે નકર 10 રૂપિયા જે લોકલ ભાડે ચલાવતા હતા રિક્ષા એ અમે 20 રૂપિયા ચલાવશું ને એમાં અમને પબ્લિક સહાય આપે, સહકાર આપે. અત્યારે અમે આમાં રોકડ જોયેલા હજી 50-60 રિક્ષા આવ્યું છે અને હજી અમારી રિક્ષા બધી આવવાની બાકી છે, હજી રિક્ષા આવી નથી. અમે બધા આ બધી અપીલ અમે મિટિંગ કરીને અપીલ સરકારશ્રીને કરી છે. ના, બંધ કોઈ નથી રાખ્યું, અમે ખાલી આ સરકારશ્રીને અપીલ કરવા વાળું બધી રિક્ષા પ્રદર્શન ગ્રાઉન્ડમાં ભેગી કરેલી. રાજકોટમાં દિન પ્રતિદિન રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકાના પ્રાણી રંજાડ અંકુશ વિભાગ દ્વારા દરરોજ 4 ટીમ દ્વારા રસ્તા પર રખડતા ઢોરને પકડી ઢોર ડબ્બામાં રાખવામાં આવે છે. હાલ ઢોર ડબ્બામાં 1700થી વધુ પશુઓને પકડીને રાખવામાં આવેલ છે, જ્યાં નાના મોટા પશુઓને રાખી ખોરાક તેનું સંચાલન કરવામાં આવે છે તથા 4 એનિમલ હોસ્ટેલમાં 1150થી વધુ પશુઓને રાખવામાં આવે છે. જે અંગે વધુ માહિતી પ્રાણી રંજાડ અંકુશ વિભાગના વેટરનિટી ઓફિસર ડોક્ટર ભાવેશ ચાકાસણિયાએ માહિતી આપી હતી. મારું નામ ડૉક્ટર ભાવેશ ચાકાસણિયા, ENCD ડિપાર્ટમેન્ટમાં વેટરનરી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે હાલે આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાંથી ઢોર પકડવા માટે કુલ 4 ટીમનું આયોજન કરેલું છે. 2 ટીમ સવારની શિફ્ટમાં અને 2 ટીમ બપોર પછીની શિફ્ટમાં. દરરોજ અત્યારે જોઈએ તો પ્રતિ દિવસ અત્યારે અંદાજિત 45 જેવા આપણે શહેરમાંથી પશુઓ પકડીએ છીએ. આપણે છેલ્લા એક મહિના દરમિયાન આપણે 1000 જેટલા પશુઓ ઢોર ડબ્બે પકડેલ છે. આપણે રાજકોટ શહેરના પશુપાલકો માટે કે જે લોકો પાસે જગ્યાનો અભાવ હોય અથવા તો સુવિધા ન હોય તેને આપણે એનિમલ હોસ્ટેલ પણ પૂરી પાડીએ છીએ. રાજકોટ શહેરમાં અત્યારે આપણી પાસે 4 જગ્યાએ એનિમલ હોસ્ટેલ છે. એક કોઠારિયા ખાતે એનિમલ હોસ્ટેલ છે, એક મોડી પાસે એનિમલ હોસ્ટેલ છે, એક રૈયાધાર અને એક રેલનગર રોડ ઉપર રોણકી વિસ્તારની આપણે એનિમલ હોસ્ટેલ, એમ કુલ 4 એનિમલ હોસ્ટેલો આવેલી છે. 4 એનિમલ હોસ્ટેલમાં જોઈએ તો આપણે કુલ 97 પશુપાલકોના કુલ મળીને 1150 જેટલા પશુઓ એનિમલ હોસ્ટેલમાં રાખવામાં આવેલા છે. જોઈએ તો આપણે જે ગાય માતાનું જોઈએ તો ગાય માતાનું ધાર્મિક મહત્ત્વ પણ ઘણું બધું છે. એમની સાથોસાથ આપણે આ શહેરમાં જે પશુઓ રખડે છે એના હિસાબે જે ગંદકીના અને કોઈ અકસ્માતના બનાવો પણ બનતો એ ધ્યાને લઈને આપણે પશુઓ પણ પકડવાની ફરજ બને છે. એટલે ધાર્મિક ગાય માતાનું મહત્વ હોવાથી ઘણા લોકોને એ પણ સંવેદના છે, એ પણ હકીકત સાચી છે. જામનગરના પોલીસ વડા તરીકે અમદાવાદ ઝોન 7ના ડીસીપી પ્રેમસુખ ડેલુની નિમણૂક કરવામાં આવી હતી અને આજે સવારે તેમણે જામનગર પોલીસ વડા તરીકેનો ચાર્જ વિધિવત સંભાળ્યો હતો. પોલીસ વડાના આગમનને પોલીસ વિભાગે સ્વાગત કરી શુભેચ્છા પાઠવી હતી. જામનગરના SP નિતેશ પાંડેની દ્વારકા જિલ્લામાં બદલી થતાં આજે તેની પાસેથી પ્રેમસુખ ડેલુએ ચાર્જ સંભાળ્યો હતો. સબસે પહેલે તો આપ સબકો બહોત બહોત ધન્યવાદ ઓર જામનગર કી સભી હૈ લોગોં કો ભી બહોત બહોત ધન્યવાદ. જામનગર મેં આજ
मैं वो जीवन में पहली बार यहाँ पर आया हूँ, इससे पहले कभी जामनगर है आना हुआ नहीं है। और आज जितना देखा बहुत ही खूबसूरत सिटी है, और जितने लोगों से अभी तक मिला हूँ बहुत है वो खूबसूरत और बहुत अच्छे लोग हैं सभी, व्यवहार के और सब। तो मैं चाहता हूँ कि जामनगर के लोगों की जो अपेक्षा है उनके ऊपर मैं खरा उतरूँ और अच्छे से अच्छा काम है वो यहाँ पर करूँगा। देखो हमारा मेन जो उद्देश्य होता है ये होता है कि अपराधी लोगों के अंदर भय होना चाहिए और आम जनता के अंदर है वो विश्वास होना चाहिए कि हम पुलिस के पास जाएंगे तुम्हारी बात है उसमें। तो जामनगर के अंदर बहुत अच्छे अच्छे अधिकारी है वो यहाँ पर रहे हैं, दीपन बदरन सर है, उन्होंने बहुत अच्छा अच्छा है वो काम किया है। हम कोशिश करेंगे कि उनकी ये जो लीगेसी है उनको हम वो चालू रखें और यहाँ पर अच्छा काम करें और यहाँ की जो है वो जनता को अच्छा। राजकोट में आंतरराष्ट्रीय हिंदू परिषद ने राष्ट्रीय बजरंग दल द्वारा आगामी तारीख 10 ना रोज रामनवमी ना दिवसे शहर में भव्य शोभायात्रा नु आयोजन करवामां आव्युं छे। यात्रा में 30 जेटला वाहनों ने 10,000 थी वधु भाविकों जोड़ाशे तेवुं अब तक मीडिया की मुलाकाते आवेल संस्थाना सभ्योए जणाव्युं हतुं। जय श्री राम। दिलीप सोलंकी, राष्ट्रीय बजरंग दल प्रेसिडेंट राजकोट। आवती 10 तारीखे रविवारे रामनवमी निमित्ते भव्य शोभायात्रा कोठारिया रोड गणेशनगर रामजी मंदिर थी काढ़ी रहा छी, जेमा अवनवा फ्लोट्स अने मुख्य हनुमान जो मुख्य पात्र है जे आकर्षण बिंदु रहेशे। अने आ रथयात्रा में आखो समाज हिंदू समाज जोड़ाई ने वीर हिंदू विजेता हिंदू ना सूत्र साथे अने अनेक संगठनों साथे मळीने भव्य शोभायात्रा आयोजन करेल छे, जेमा सनातन हिंदू संगठन, आंतरराष्ट्रीय हिंदू परिषद, राष्ट्रीय बजरंग दल बधा साथे मळीने एक भव्य शोभायात्रानुं आयोजन करेल छे। अत्यारे तैयारीनो दौर धमधमाटमां छे, मोहल्लामां झंडी बांधी, घरे घरे झंडी बांधी, रस्ताओने सुशोभन करी, झंडा लगाड़ी अने अनेरू आयोजन थई रह्युं छे। जामनगर शहेरमां डॉक्टरोनी हड़ताल यथावत रही छे। जीजी होस्पिटलना सरकारी तबीबो द्वारा होस्पिटल केम्पसमां रेली काढवामां आवी हती अने साथे साथे सूत्रोच्चार पण करवामां आव्या हता। हड़ताल पर उतरेला डॉक्टरोनुं कहेवुं छे कि ज्यां सुधी सरकार द्वारा मांग स्वीकारवामां नहीं आवे त्यां सुधी हड़ताल यथावत रहेशे। आ वखते अमे पीछेहट नहीं करीए त्यारे डॉक्टरोनी हड़तालने कारणे दर्दीओनी हालत पण कफोड़ी बनी छे। सूरतमां सरकारने सद्बुद्धि माटे हड़तालिया तबीबो द्वारा सत्यनारायण कथानुं आयोजन करवामां आव्युं छे। આ ઉપરાંત જ્યાં સુધી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલ યથાવત રાખવાની ચીમકી તબીબો દ્વારા ઉચ્ચારવામાં આવી છે। મારું નામ ડોક્ટર કમલેશ દવે છે। આજે અમે સ્ટ્રાઇકના ત્રીજા દિવસે જીજીડીએફ દ્વારા સત્યનારાયણની કથાનું આયોજન કરેલ છે અને અમે એવું વિચારીએ છીએ કે આના દ્વારા શાંતિ ફેલાય, પોઝિટિવિટી ફેલાય અને અમારા જે પ્રશ્નો છે એ હલ થાય, તો સરકારશ્રી અને અમારા વચ્ચે જે અન્ડરસ્ટેન્ડિંગ આવે અને અમારા પ્રશ્નો હલ થાય। આમ તો 16/5/21 દિવસે અમારા બધા પ્રશ્નો માટે જીઆર થઈ ગયેલો હતો, પરંતુ એ જીઆરનું બિલકુલ અમલીકરણ થયેલું નથી અને એના કારણે અને મોટાભાગના જે અમારા પ્રશ્નો છે તે વહીવટી પ્રશ્નો છે, નહીં કે આર્થિક। તો એ આ વહીવટી જે પ્રશ્નો છે એનું કોઈ નિરાકરણ થઈ શકતું નથી। સેવા સડંગ, સેવા વિનિમિત અને કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમનો જે થવી જોઈએ તેના કોઈ પણ હજી અમને વ્યક્તિગત રીતે કોઈ પણ લેટર્સ મળેલા નથી, એટલે એટલા માટે અમારે આ લોકોની અંદર આક્રોશ વ્યાપી ગયો છે। કારણ કે આ વર્ષોથી પ્રશ્નો લટકી રહ્યા છે અને એનું કોઈ સોલ્યુશન અમને નજીકના ભવિષ્યમાં પણ દેખાતું નથી। મારું નામ ડૉક્ટર રાહુલ છે, હું GMTAનો અત્યારે મેમ્બર છું એક્ઝિક્યુટિવ કમિટીમાં। આજે અમે સત્યનારાયણ દેવની કથા રાખેલી એ એટલા માટે કે એનાથી જે અમારા વિઘ્નો છે સરકાર અને અમારા ડૉક્ટર્સ વચ્ચેના, તે વિઘ્નો દૂર થાય અને અમલીકરણ જલ્દીથી થાય તો પેશન્ટોને જે હાલાકી પડી રહી છે તે ઓછી થઈ જાય અને બંધ થઈ જાય। આગળના સરકાર કઈ રીતે અમારી પ્રત્યે અભિગમ દાખવે છે એ પ્રમાણે અમારા કાર્યક્રમ રહેશે, પણ જો સરકાર અમારી વાત નહીં સાંભળે, અમારી માંગણીઓનું અમલીકરણ નહીં થાય તો અમારી સ્ટ્રાઇક હડતાલ કન્ટિન્યુ ચાલુ રહેવાની। ગયા વર્ષે 16/5 જાડેજા સાહેબની એમાં અધ્યક્ષતામાં રૂપાણી સાહેબના રિપ્રેઝેન્ટેટિવ તરીકે આવેલા સાહેબ અને અમે બધા મિટિંગમાં હતા, ત્યારે જીઆરનું અમલીકરણ થઈ ગયું છે, પણ એ હજી સુધી જીઆર બની ગયેલ છે પણ એનું અમલીકરણ હજી સુધી થયેલ નથી। આ ગવર્નમેન્ટમાં અમે પહેલી વાર જોયું કે જીઆર બન્યા પછી અમલીકરણ થતું નથી। સાબરકાંઠાના વડાલી તાલુકાના તમામ સરકારી દવાખાનાના ડોક્ટરો પોતાની માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે, ત્યારે વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રોજના 125 સુપર દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, પણ છેલ્લા 2-3 દિવસથી દર્દીઓ સારવારોને માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં ઊંચા ખર્ચ કરવા પડી રહ્યા છે। સરકાર દ્વારા ઝડપી ઉકેલ લાવતા ફરી સરકારી દવાખાના ધમધમતા થઈ જશે। તો દર્શક મિત્રો, આ હતા આજના અબ તક બુલેટિન, ફરી મળીશું ત્યાં સુધી જોતા રહો અબ તક। નમસ્કાર।